નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું મહિનાના અંતિમ દિવસના એટલે કે 31મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। મહિનાનો તો અંતિમ દિવસ છે, સાથે સાથે આપણી ઓફરનો પણ આજે અંતિમ દિવસ છે। જેટલા પણ આપણા કોર્સીસ ચાલે છે એપ્લિકેશનની અંદર, એ દરેક કોર્સમાં તમને અત્યારે 50% ડિસ્કાઉન્ટ મળી જશે। તો આ માત્ર આજે 31 ઓગસ્ટ સુધી છે આ ઓફર વેલિડ છે। તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે છે આ ઓફરનો લાભ લઈ શકે છે। ક્લિયર? તો તમારે ઓફરનો લાભ લેવા માટે શું કરવાનું છે, તો કે આ રક્ષાબંધન લખેલું દરેક કોર્સની અંદર તમે અંદર જશો એટલે દરેક કોર્સમાં રક્ષાબંધન લખેલું એક કૂપન દેખાશે। કૂપન ઉપર તમારે માત્ર ક્લિક કરવાનું છે એટલે પ્રાઇસ છે સીધી 50% લેસ થઈ જશે। તો આજે છેલ્લો દિવસ છે, પછી કાલથી આપણી રેગ્યુલર પ્રાઇસ છે એ શરૂ થઈ જશે। ક્લિયર? તો આજ માટે ઓફર છે, જેમને લાભ લેવો છે લઈ શકે છે। ઘણા બધા વિદ્યાર્થીઓએ કરંટ અફેરનો કોર્સ પણ જોઈન કર્યો છે અને ઘણા વિદ્યાર્થીઓએ કંડક્ટર ડ્રાઈવરની ભરતીનો કોર્સ પણ જોઈન કર્યો છે। તો અત્યારે તમને ડાયરેક્ટલી 50%નું ડિસ્કાઉન્ટ મળે છે, તો તમારા પૈસા છે તમે સેવ કરી શકો છો અત્યારે આ ઓફરના સમયગાળા દરમિયાન। ક્લિયર? શરૂ કરીએ હવે આજનો વિડીયો 31મી ઓગસ્ટના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં ધ સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ફોર ધ ટ્રાન્સફોર્મેશન ઓફ કર્ણાટક આના ઉપાધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો આના ઉપાધ્યક્ષ બન્યા છે રાજીવ ગૌડા। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। હાલમાં જ ધ હાલમાં જ સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ફોર ધ ટ્રાન્સફોર્મેશન ઓફ કર્ણાટક આના નવા ઉપાધ્યક્ષ બનાવવામાં આવેલા છે। રાજીવ ગૌડા છે આના નવા ઉપાધ્યક્ષ બન્યા છે। કોંગ્રેસ પાર્ટી તરફથી તે રાજ્યસભાના સાંસદ છે। આ શા માટે બનાવવામાં આવેલું છે સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ફોર ધ ટ્રાન્સફોર્મેશન ઓફ કર્ણાટક? તો કે રાજ્યમાં આર્થિક, સામાજિક વિકાસ અને સારી નીતિઓનું ગઠન થાય એ માટે છે આ બનાવવામાં આવેલું છે। ક્લિયર? બાકી કર્ણાટક વિશે બે ચાર અગત્યના મુદ્દા કહું, જેમ કે કર્ણાટકના બેંગ્લોરમાં ભારતની સૌથી પહેલી 3D પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસ બની। કોણે બનાવેલી? તો કે લાર્સન ટુબ્રો નામની કંપની છે એણે આ બનાવેલી હતી। ક્લિયર? ઉપરાંત કર્ણાટકે સંતોષ ટ્રોફી ફૂટબોલ છે એનું પણ ટાઇટલ જીતેલું હતું અને એમાં કર્ણાટક છે એને ફાઇનલમાં કોને હરાવ્યું હતું? કર્ણાટકે છે ફાઇનલમાં આમાં મેઘાલય છે એને હરાવીને આનું ટાઇટલ જીતેલું હતું। બાકી કર્ણાટક છે ત્યાંની કરી ઈશાદ આમ એટલે કે કરી ઈશાદ નામની કેરી છે એને કર્ણાટકની એને જીઆઈ ટેગ હાલમાં જ મળેલો છે। તો એ પણ એક અગત્યનો મુદ્દો છે, એ અહીંયા યાદ રાખજો। બાકી કર્ણાટકે ઘણી નવી યોજના શરૂ કરી છે કેજરીવાલ જેવી, જેમ કે અન્નભાગ્ય યોજના છે એ એના અંતર્ગત 10 કિલો ચોખા મફતમાં આપવામાં આવે છે। ગૃહ જ્યોતિ યોજના છે એના અંતર્ગત છે 100 યુનિટ વીજળી છે ફ્રી આપવામાં આવે છે પ્રતિ માસ। આપણે બિલ 2 મહિના આવે એટલે આમ 200 યુનિટ વીજળી ફ્રી ગણી શકીએ આપણે। તો ગૃહ જ્યોતિ યોજના અંતર્ગત છે 100 યુનિટ વીજળી છે પ્રતિ માસ ફ્રીમાં આપવામાં આવે છે। ગૃહ લક્ષ્મી યોજના છે, ઓકે, એના અંતર્ગત 2000 રૂપિયા પ્રતિ માસ છે એ મહિલાઓના ખાતામાં જમા કરવામાં આવે છે। એક શક્તિ યોજના છે કે જેના અંતર્ગત મહિલાઓને ફ્રી બસ યાત્રા છે આપવામાં આવે છે। યુવા નિધિ યોજના છે જેના અંતર્ગત બેરોજગારો છે ને 3000 રૂપિયા પ્રતિ માસ બેરોજગાર ભથ્થું આપવામાં આવશે। આ બધી યોજનાઓ છે કે જેના અંતર્ગત છે કર્ણાટક રાજ્યની સરકારે ઘણી બધી યોજનાઓ છે શરૂ કરી છે। હાલમાં જ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, જેને આપણે સેલ SAIL તો સેલ તરીકે ઓળખીએ છીએ, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એક મહારત્ન કંપની છે। તો એમણે હાલમાં જ ભારતના સ્વદેશી ફ્રિગેટ જહાજ માટે છે 4000 ટન સ્ટીલ છે એની આપૂર્તિ કરી છે। તો આ સ્વદેશી ફ્રિગેટનું નામ કહેવાનું છે કે કેના માટે કર્યું છે આ? તો 4000 ટન સ્ટીલ પહોંચાડ્યું છે વિશેષ પ્રકારનું। તો આ 4000 ટન છે સ્ટીલ છે એ INS વિંધ્યાગીરી માટે પહોંચાડવામાં આવ્યું છે। તો ઓપ્શન ડી આપણો આન્સર થશે। તો અહીંયા સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એમના દ્વારા છે 4000 ટન વિશેષ સ્ટીલની આપૂર્તિ કરવામાં આવી। કોના માટે? તો કે INS વિંધ્યાગીરી માટે। બાકી સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભારતની મહારત્ન કંપની છે। હાલમાં મહારત્ન કંપનીની સંખ્યા થઈ ગઈ 13, ઓકે, અને નવરત્ન કંપનીની સંખ્યા થઈ ગઈ 14। કઈ બની? 13મી ઓઇલ ઇન્ડિયા લિમિટેડ છે એ 13મી મહારત્ન કંપની બની। 14મી બની ONGC વિદેશ લિમિટેડ, ઓકે। તો ONGCVL એવી રીતે યાદ રાખો, શોર્ટ ફોર્મમાં યાદ રાખવું હોય તો, અથવા તો ONGC વિદેશ લિમિટેડ એમ પણ યાદ રાખી શકાય। ક્લિયર? બાકી ગાર્ડન શિપ બિલ્ડર એન્જિનિયર્સ લિમિટેડ એમના દ્વારા આ INS વિંધ્યાગીરી છે એને 17 ઓગસ્ટ 2023 ના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું।
તો એ પણ આપણે યાદ રાખીશું. અને અહીંયા હવે શૈલે છે આના માટે છે 4000 ટન સ્ટીલની આપૂર્તિ કરેલી છે. ક્લિયર? આ બધા પોઈન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે, માંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. બીજું, આજે આઈએનએસ વિંધ્યાગીરી છે એનું નિર્માણ કયા પ્રોજેક્ટ અંતર્ગત થઈ રહ્યું છે? તો પ્રોજેક્ટ 70A હેઠળ છે આ પ્રોજેક્ટનું નિર્માણ થઈ રહ્યું છે. આવા પ્રશ્નો GPSC માં વાક્ય સ્વરૂપે આવે છે, ધ્યાન રાખવું ખાસ કરીને. ક્લિયર? તો કુલ આના અંતર્ગત કુલ 7 આવા સ્વદેશી ફ્રિગેટ બનાવવામાં આવશે. ફ્રિગેટ એટલે કે એક પ્રકારના જહાજ જ ગણી શકીએ. તો એમાંથી 7માંથી 4 બનાવશે MDL એટલે કે માઝાગોન ડોક શિપ બિલ્ડર મુંબઈ. માઝાગોન ડોક લિમિટેડ એ ડોક શિપ બિલ્ડર લિમિટેડ. ઓકે, તો એમના દ્વારા છે મુંબઈ ખાતે આવેલી કંપની છે, કુલ 4 જહાજનું નિર્માણ કરશે માઝાગોન ડોક. અને બાકી ગાર્ડન રીચ શિપ બિલ્ડર એન્જિનિયર લિમિટેડ છે, ઓકે, એ કોલકાતામાં આવેલી છે, એ કુલ 3 જહાજ બનાવશે. તો 3 છે 4 MDL બનાવશે અને બાકીની 3 છે એ GRSC બનાવશે. ઓકે, ગાર્ડન રીચ. તો કયા કયા છે સાથે સાથે નામ જોઈ લઈએ. જેમ કે અહીંયા સૌથી પહેલું છે એનું નામ છે નીલગિરી. આ નીલગિરી ક્લાસના સ્વદેશી ફ્રિગેટ છે, એનું નિર્માણ માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ કરી રહ્યું છે. બીજું હિમગીરી છે, ઓકે, એ ગાર્ડન રીચ બનાવી રહ્યું છે. ત્યાર પછી ઉદયગીરી છે, એનું નિર્માણ પણ MDL કરી રહ્યું છે. દુનાગીરી છે, ઓકે, એનું નિર્માણ GRSC કરી રહ્યું છે. ત્યાર પછી છે INS તારાગીરી, આનું નિર્માણ MDL કરશે ફરી પાછું. અને વિંધ્યાગીરી GRSC બનાવશે અને મહેન્દ્રગીરી છે એ MDL બનાવશે. તો કુલ 7 છે એને આપણે યાદ રાખવાના છે, ક્રમમાં પણ યાદ રાખી શકો છો તમે. ઓકે, અને આ બધાને નામ શેના ઉપરથી આપ્યા છે? પર્વતમાળાના નામ ઉપરથી નામ આપ્યા છે, એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાં કુલ કેટલા જન ઔષધિ કેન્દ્ર ખોલવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો હાલમાં જ કેન્દ્ર સરકારે જાહેરાત કરી ભારતની અંદર 25,000 જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવશે. અગાઉની જાહેરાત પ્રમાણે 10,500 ખોલવાના હતા, એ ખુલી ગયા છે. ક્લિયર? તો અહીંયા કેન્દ્ર સરકારે હવે કુલ 25,000 જન ઔષધિ કેન્દ્ર ખોલવાનો લક્ષ્યાંક રાખ્યો છે. અગાઉ જે લક્ષ્યાંક હતો, ઓકે, 10,500 જન ઔષધિ કેન્દ્ર ખોલવાનો, એ 31 માર્ચ 2025 ના રોજ પૂર્ણ કરવાનો હતો. પણ અત્યારે જ આ પૂર્ણ થઈ ગયો છે 2023માં. 2 વર્ષ પહેલા જ આપણે આ ટાર્ગેટ અચીવ કરી લીધો છે. ઓકે, તો આજે PM જન ઔષધિ યોજના અંતર્ગત આ જન ઔષધિ કેન્દ્રો ખોલવામાં આવે છે. ક્લિયર? તો આની શરૂઆત ક્યારેથી થઈ? તો પહેલા આ યોજના છે PM જન ઔષધિ યોજના, એ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજના તરીકે ઓળખાતી હતી. પછી મોદી સાહેબે આમાંથી ભારતીય કાઢી નાખ્યું. ઓકે, આ યોજના ખરેખર 2008માં શરૂ થઈ હતી. પછી 2015માં મોદી સાહેબે આને રીનેમ કરી, ભારતીય કાઢી નાખ્યું અને આને નામ આપ્યું PM જન ઔષધિ યોજના. ક્લિયર? તો 2015માં માત્ર નામ બદલ્યું છે, બાકી પહેલા 2008માં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ આ યોજના હતી. પણ અત્યારે આનો વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. શેના માટે છે? જીનેરિક ડ્રગ આપવા માટે છે. જીનેરિક ડ્રગ એટલે શું? તમે માની લો કે કાલપોલ ખાવ, તો કાલપોલમાં જે કન્ટેન્ટ હોય એ શું હોય? પેરાસિટામોલ હોય. તો પેરાસિટામોલ એનું જીનેરિક કન્ટેન્ટ છે. ક્લિયર? તમે કાલપોલ છે એ કંપની નામ આપે છે દવાને. ઓકે, આવી જ રીતે ડોલો 650 છે, તો એ પણ એક પ્રકારની પેરાસિટામોલ જ છે. ક્લિયર? તો એનું જે મેઇન કન્ટેન્ટ છે શું હોય? તો કે પેરાસિટામોલ. તો એવી જ રીતે દરેક રોગ છે, ઓકે, એની કઈક જીનેરિક દવાઓ હોય. ક્લિયર? તો એ જીનેરિક દવા છે પછી કઈ કંપની બનાવતી હોય તો એને દવાને પોતાનું નામ આપી દેતી હોય છે. ક્લિયર? તો એનું જીનેરિક કન્ટેન્ટ સેમ હોય. સમજણ? તો આ વસ્તુ છે. તો આ યોજના છે કયા મંત્રાલય અંતર્ગત ચાલે છે? રસાયણ અને ખાતર મંત્રાલય અંતર્ગત ચાલે છે. હાલમાં ચર્ચામાં રહેલ આદિત્ય L1 મિશન છે, ઓકે, આ કયા ગ્રહ અથવા તો તારા સાથે સંકળાયેલું છે? તો આ મિશન છે એ સૂર્ય સાથે સંકળાયેલું છે, તો આન્સર આવશે સૂર્ય. તો આદિત્ય L1 મિશન છે, હાલમાં જ ઇસરોએ આની ઇમેજ જાહેર કરી છે. સૂર્યના અભ્યાસ માટેનું મિશન છે આદિત્ય L1 છે, ભારતનું સૌથી પહેલું સૂર્ય મિશન હશે. અને PSLV એક્સેલ સેટેલાઇટનો ઉપયોગ કરીને લોન્ચ કરવામાં આવશે. ઉપરાંત ક્યાંથી લોન્ચ કરવામાં આવશે? તો કે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ કરશું. ક્યાં તૈનાત કરશું આને? આદિત્ય L1 મિશનને L1 પોઈન્ટ ઉપર તૈનાત કરશું, એટલે જ આને આદિત્ય L1 નામ આપેલું છે. તો L1 બેલ્ટ ઉપર છે, આને તૈનાત કરશું. L1 પોઈન્ટ શું છે? તો કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું જે અંતર છે એનો 100મો ભાગ. કુલ 15 લાખ જેટલું અંતર છે, 15 લાખ કિલોમીટર. 15 લાખ કિલોમીટર જેટલું ડિસ્ટન્સ છે પૃથ્વી અને સૂર્ય વચ્ચે, એનો 100મો ભાગ કરીએ એટલા ડિસ્ટન્સ ઉપર આદિત્ય L1 ને
રાખવાનો છે, તો એને કહેવાય છે L1 પોઈન્ટ. ત્યાર પછી વાત કરું તો આની પહેલા કોઈ આવા સૂર્ય મિશન થયા છે તો નાસાએ કર્યા જ છે. એક હેલિયોS2 નામનું મિશન છે, 1976માં જ નાસાએ કર્યું હતું. નાસાનું બીજું એક સૂર્ય ઉપરનું મિશન કહું તો પાર્કર સોલાર મિશન છે, 2018માં નાસાએ લોન્ચ કર્યું છે. તો હવે આપણે પણ કરવા જઈ રહ્યા છે 2023માં ચંદ્રયાનની સફળતા બાદ હવે આપણને આદિત્ય L1માં પણ સફળતા મળે એવી 100% આશા છે. ત્યાર પછી IBS એ વર્લ્ડ ગેમ્સ 2023નું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો આ એકચ્યુઅલમાં બ્લાઇન્ડ સ્પોર્ટ્સની રમત છે. તો IBS એ વર્લ્ડ સ્પોર્ટ્સ ગેમ્સ છે, ઓકે, એમાં ભારતે આનું ટાઇટલ જીત્યું છે. પણ આ કઈ રમતમાં એવું સ્પેસિફાય કરવું જોઈએ, કેમ કે આમાં ઘણી બધી રમતો હતી, ફૂટબોલ હતી, વોલીબોલ હતી, તો આવા ઘણા બધા રમતો હતા, ચેસ પણ હતી આમાં. તો બ્લાઇન્ડ લોકો માટે હતી, પણ અહીંયા સ્પેસિફિકેશન આપવું જોઈએ. મેં ક્વેશ્ચનની અંદર સ્પેસિફિકેશન નથી આપેલું. મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ જે આની અંદર થયો તો એની વાત છે. ક્લિયર? તો એમાં ટાઇટલ છે ભારતે જીત્યું છે. તો આમાં અગત્યનું શું છે, એક તો ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું એ અગત્યનું છે, બર્મિંગહામ. ઘણી બધી ટુર્નામેન્ટો આના અંદર યોજાઈ હતી, જેમ કે ચેસ હતી, વોલીબોલ હતી, ફૂટબોલ હતી, ઓકે. તો બધા બ્લાઇન્ડ લોકો માટેની આખી ટુર્નામેન્ટ હોય છે. તો આની સૌથી પહેલી જે કોંગ્રેસ છે, ઓકે, એ IBS એ સૌથી પહેલી કોંગ્રેસ યુનેસ્કોના મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં યોજાઈ હતી. આ ઇન્ટરનેશનલ બ્લાઇન્ડ સ્પોર્ટ્સ ફેડરેશન છે, ઓકે, એની સ્થાપના ક્યારે થઈ હતી? એની સ્થાપના 1981માં થઈ હતી. ક્લિયર? તો અહીંયા ભારતની જે મહિલા ટીમ છે, ઓકે, એને આ વુમન્સ બ્લાઇન્ડ ક્રિકેટ કપ છે એનું ટાઇટલ જીતી લીધું છે. કુલ ઓસ્ટ્રેલિયાને 9 વિકેટથી હરાવી આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. તો ફાઇનલમાં કોને હરાવ્યું એવું પણ પૂછે તો ઓસ્ટ્રેલિયાને હરાવેલું હતું. તો 3 પોઈન્ટ અગત્યના. એક તો આયોજન ક્યાં થયું, તો કે ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં. ટાઇટલ કોને જીત્યું? ભારતે. ફાઇનલમાં કોને હરાવ્યું? ઓસ્ટ્રેલિયાને. ખાસ આની જે IBS છે એટલે કે ઇન્ટરનેશનલ બ્લાઇન્ડ સ્પોર્ટ્સ ફેડરેશન, આની સ્થાપના ક્યારે થઈ? 1981માં. ઓકે, તો એ આપણે એટલા પોઈન્ટ યાદ રાખશું. હાલમાં જ કયા રાજ્યની સરકારે 1 લીટરથી ઓછી માત્રાવાળી પાણીની બોટલ છે એના પર પ્રતિબંધ મૂક્યો છે? આ કર્યું છે આસામની સરકારે. તો આન્સર આવશે આસામ. 1 લીટરથી ઓછી માત્રાવાળી જે પાણીની બોટલ છે એના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. ક્યારથી અમલમાં આવશે? તો કે 2 ઓક્ટોબર 2023, ગાંધી જયંતિ છે, અહિંસા દિવસ પણ હોય છે. તો ત્યારે આ ઓછી માત્રાવાળી જે પોલિથીન ટેરેપ્થેલેટ ની પાણીની બોટલ જે હોય છે પ્લાસ્ટિકની, તો એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ખાલી પ્રતિબંધ મૂક્યો, એમાં ઓફિશિયલ નોટિફિકેશનમાં શું શું લખ્યું ખબર છે? આ બોટલને બનાવવું પણ ગુનો છે, બોટલને ખરીદવું પણ ગુનો છે, બોટલને વેચવું પણ ગુનો છે, અને બોટલનો સંગ્રહ કરવો એ પણ ગુનો છે. તો દરેક રીતે આની ઉપર પ્રતિબંધ છે. એટલે 1 લીટરથી ઓછી સાઇઝની જો પાણીની લીટરની બોટલો હશે તો એના ઉપર પ્રતિબંધ છે. 1 લીટરથી વધારે હોય તો વાંધો નથી, 1 લીટર હોય તો પણ વાંધો નથી સરકારને. પણ એનાથી ઓછી હોય તો એ ખોટો પ્લાસ્ટિક વેસ્ટ વધારવાનો જ રસ્તો છે. તો એને ઘટાડવા માટે થઈને સરકારે આ સ્ટેપ લીધું છે. કેમ કે પાણીના પાઉચ બંધ થયા પછી અત્યારે 5 રૂપિયાવાળી 10 રૂપિયાવાળી બોટલો બહુ વધી ગઈ, તો એનાથી વધારે ખતરનાક છે. બરાબર? તો પ્લાસ્ટિક વેસ્ટ એનાથી પણ વધવાનું છે, અને રિસાયકલ થવું જોઈએ એ પ્રમાણમાં નથી થતું, જેના કારણે આ બધા સ્ટેપ સરકાર અત્યારે લઈ રહી છે પર્યાવરણને પ્રદૂષણ રોકવા માટે. ત્યાર પછી પ્લાસ્ટિક બેગ ફ્રી ડે ક્યારે હોય છે? તો કે 3 જુલાઈ હોય છે. અને આસામના મુખ્યમંત્રી યાદ રાખી લેશું, હેમંતા બિસ્વા શર્મા. હાલમાં જ પાકિસ્તાનના કાર્યકારી પ્રધાનમંત્રી કોણ બન્યું છે? તો અનવારુલ હક કક્કડ છે, ઓકે, એ પાકિસ્તાનના નવા પ્રધાનમંત્રી બન્યા છે. આ મને લખવામાં પણ બહુ પ્રોબ્લેમ થતો. તો અનવારુલ હક કક્કડ, ઓકે. આવા શબ્દો હોય ટાઈપિંગમાં થોડાક અઘરા પડી જાય ઘણી વાર. તો પાકિસ્તાનના નવા પ્રધાનમંત્રી બન્યા છે અને કાર્યકારી પ્રધાનમંત્રી છે. એમની પહેલા હતા શહેબાઝ શરીફ, ત્યાં એસેમ્બલી ભંગ થઈ ગઈ, પછી હવે શહેબાઝ શરીફ જતા રહ્યા અને અનવારુલ હક કક્કડ છે ત્યાં નવા પ્રધાનમંત્રી બની ગયા છે. ક્લિયર? વિદેશ મંત્રી પણ નવા આવ્યા છે. જલીલ અબ્બાસ જીલાણી છે ત્યાં નવા વિદેશ મંત્રી બન્યા છે. રાષ્ટ્રપતિ એનાયત છે, આરિફ અલ્વી છે. પાકિસ્તાન એક કારણથી ન્યૂઝમાં હતો, ચશ્મા 5 નામનો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ એમણે બનાવેલો હતો. ભારતીય વાયુસેના દ્વારા કયા દેશમાં આયોજિત બ્રાઇટ સ્ટાર 2023 એક્સરસાઇઝ છે એમાં ભાગ લેવામાં આવેલો હતો? તો બ્રાઇટ સ્ટાર 21 છે, ઓકે. આ એક્સરસાઇઝ છે એમાં ભાગ લીધો છે ભારતની વાયુસેનાએ. અને આનું આયોજન ક્યાં થયું એવો ક્વેશ્ચન છે, તો આયોજન થયું ઇજિપ્તમાં. હાલમાં જ છે
ભારતીય વાયુસેના દ્વારા બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ છે. ઓકે, એમાં સૌથી પહેલી વખત ભાગ લેવામાં આવ્યો હતો. આનું આયોજન ઇજિપ્ત ખાતે કરવામાં આવ્યું હતું. ઇજિપ્તમાં કઈ જગ્યાએ? તો કે કહિરા ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાલી ભારતે ભાગ નથી લીધો, ઘણા બધા દેશો આમાં ભાગ લે છે, પણ ભારત આમાં પહેલી વાર જોડાયું, એ અગત્યનું છે. તો આમાં અમેરિકા, સાઉદી અરબ, ગ્રીસ, કતાર આવા બધા દેશોએ ભાગ લીધો હતો. 17 ઓગસ્ટથી લઈને 16 સપ્ટેમ્બર સુધી આ એક્સરસાઇઝ ચાલવાની છે. ક્લિયર? તો બસ આમાંથી એટલું યાદ રાખવાનું છે, બીજું કશું યાદ નથી રાખવાનું. ખાસ એક્સરસાઇઝનું આયોજન ઇજિપ્તમાં થયું. ભારતીય વાયુસેના પહેલી વખત જોડાય. ઓકે, અને એક્સરસાઇઝનું નામ યાદ રાખજો, બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ. ક્વેશ્ચન જોઈ લઈએ 5. હાલમાં જ કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી મફત અન્નપૂર્ણા ભોજન પેકેટ યોજના શરૂ કરી છે? તો આ રાજસ્થાનની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે રાજસ્થાન. ચર્ચામાં રહેલ તંપારા સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો આ ઓડિશા રાજ્યની અંદર આવેલું છે. ત્યાર પછી હાલમાં જ બેટલ ઓફ માઇન્ડ ક્વિઝ આનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો ભારતીય સેના, એમણે આનું આયોજન કર્યું હતું, બેટલ ઓફ માઇન્ડ ક્વિઝ. સેમલેસ M40 નામનું AI મોડેલ છે, એ કઈ કંપની એ જાહેર કર્યું છે કે જેના અંતર્ગત 100 ભાષાઓ છે એનું અનુવાદ કરી શકાય છે? તો આ મેટાએ જાહેર કર્યું છે. મેટા એ કંપની છે કે જેના અંતર્ગત ફેસબુક આવે છે, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, આ બધું મેટાની અંદર આવી ગયું. પહેલા ફેસબુક એક આખી કંપની હતી, ફેસબુક આખું ના કંપનીનું નામ ફેરવી મેટા કરી નાખ્યું, અને મેટાની અંદર પછી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધાને લઈ લીધું. કેમ કે ફેસબુક પછી બધાને ખરીદતું જતું હતું, વોટ્સએપ ને ઇન્સ્ટાગ્રામ ને. તો એક આખી નવી કંપની ઊભી કરી જેનું નામ રાખ્યું મેટા. ઓકે, અને એના અંતર્ગત ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ એ બધું એની અંતર્ગત આવે છે. બીજી પણ ઘણી કંપનીઓ છે, પણ મેન પ્રખ્યાત આ 3 છે. હાલમાં જ રશિયાની મિનિન યુનિવર્સિટી, એમણે ભારતના કયા સ્થળે પોતાનું સ્ટડી સેન્ટર સ્થાપવાની જાહેરાત કરી છે? તો ચૌધરી ચરણસિંહ યુનિવર્સિટી, જે ઉત્તર પ્રદેશના મેરઠમાં આવેલી છે, ત્યાં પોતાનું સ્ટડી સેન્ટર સ્થાપશે. બસ, તો આટલા પોઈન્ટ આજના વિડીયોમાંથી અગત્યના હતા. આ સાથે આપણો આજનો 31મી ઓગસ્ટનો વિડીયો સમાપ્ત થાય છે. રાત્રિના 11 થી 11:30 વાગ્યા સુધી છે આ સેલ રનિંગ રહેશે. પછી કૂપન જતું રહેશે અને પછી આપણી રેગ્યુલર પ્રાઇસ લાગુ થઈ જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે.